હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટેમ્બોસ કિચન। આજે હું તમારી સાથે નવરાત્રી સ્પેશિયલ રેસીપી લઈને આવી છું, એટલે કે ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી સ્વીટની રેસીપી લઈને આવી છું। અને આ છે સિંગપાક, એટલે કે માંડવી પાક। આ સિંગપાકને આપણે એકદમ હેલ્ધી રીતથી બનાવવાના છીએ, એટલે કે ખાંડના ઉપયોગ વગર આપણે ગોળથી બનાવવાના છીએ। અને ગોળથી બનેલો સિંગપાક પણ એકદમ ટેસ્ટી બને છે અને સાથે સાથે એકદમ હેલ્ધી પણ છે। તો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીત સાથે આપણે આજે સિંગપાક બનાવીશું। તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું એકદમ પરફેક્ટ રીતથી સિંગપાક। તો સિંગપાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ સિંગદાણા લીધા છે। સિંગદાણાને પહેલેથી જ શેકીને અને ફોતરા કાઢીને લીધા છે। સિંગદાણાને કાચા નથી લેવાના, શેકીને જ લેવાના છે। તો હવે આ સિંગદાણાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને સિંગદાણાને આપણે મિક્સરને ચાલુ બંધ કરતા જઈશું અને એકદમ સરસ રીતે આપણે એને ક્રશ કરી લેવાનું છે। બહુ વધારે પડતા ક્રશ નથી કરવાના, નહીંતર એમાંથી તેલ છૂટું પડશે અને બિલકુલ પણ સારું નહીં બને સિંગપાક। તો આપણે એને એકદમ સરસ રીતે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું। તો મેં અહીંયા સિંગદાણાને ગ્રાઇન્ડ કરી લીધા છે। તો તમે જોઈ શકો છો અધકચરો મેં એને ભૂકો રવા દીધો છે અને મેં અહીંયા એક વાટકીના માપથી લઈ લીધું છે। તો મેં અહીંયા અડધો કપ સિંગદાણા લીધા હતા, એનું માપ અત્યારે એક વાટકી જેટલું થયું છે। સિંગદાણા જ્યારે ક્રશ થાય ત્યારે થોડા માપમાં વધારે થઈ જાય છે। તો મેં અત્યારે વાટકીના માપથી એક વાટકી સિંગદાણાનો ભૂકો લીધો છે। હવે એ જ વાટકીના માપથી મેં અહીંયા અડધી વાટકી જેટલો સમારેલો ગોળ લીધો છે। તો હવે આપણે સિંગપાક બનાવી લઈશું। તો સિંગપાક બનાવવા માટે મેં એક પેન લઈ લીધું છે। આપણે ગેસ ઓન કરી લઈશું અને પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે। મેં અત્યારે ગાયનું ઘી લીધું છે, તમારી પાસે જે પણ દેશી ઘી હોય એ લેવાનું। તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લીધું છે। આપણે ઘીને ગરમ થવા દઈશું। ઘી ગરમ થઈ જાય પછી આપણે અડધી વાટકી જે ગોળ લીધો હતો સમારેલો એ આપણે આમાં ઉમેરવાનો છે અને ગોળને આપણે ઘી સાથે એકદમ સરસ રીતે ઓગળવા દેવાનો છે। આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળને ઓગાળવાનો છે। આપણે આમાં કોઈ પણ પાયો નથી કરવાનો। જો તમે બહુ વધારે પડતો ગોળને પાયો કરશો તો સુખડી એકદમ કડક થઈ જશે અને બિલકુલ પણ સારી નહીં બને। તો આપણે ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે આ મિક્સરને બરાબર મિક્સ કરતા જવાનું છે। તો તમે જોઈ શકો છો ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે અને થોડો ફૂલી પણ ગયો છે। હવે આ સમયે આપણે સિંગદાણાનો ભૂકો આમાં ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે। જો તમારે આ સમયે કોઈ પણ ડ્રાયફ્રૂટનો ભૂકો આમાં ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો અને તમારે આમાં સૂંઠનો પાવડર કાં તો ઇલાયચીનો પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો। હું અત્યારે કશું જ નથી ઉમેરતી, એકલા સિંગદાણા જ ઉમેર્યા છે અને આ બધું બરાબર મિક્સ કરી રહીશું। તો આપણા સિંગપાકનું મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને એક ડીશમાં કાઢી લેવાનું છે। તો મેં અહીંયા આ રીતે મીઠાઈની જે ટ્રે આવે એમાં જ ઘીથી બરાબર પહેલાંથી ગ્રીસ કરી લીધું છે। આપણે એમાં જ મિક્સચરને કાઢી લેવાનું છે। જો તમારી પાસે આ રીતનું ટીન ના હોય તો તમે નોર્મલ થાળીમાં પણ આને સેટ કરી શકો છો। તો તમે જોઈ શકો છો આપણું આ મિક્સચર બરાબર આ રીતે પાથરી લેવાનું છે। તો આપણે આ સિંગપાકના મિક્સરને આ રીતે એકદમ સરસ રીતે પાથરી લઈશું અને અડધો કલાક માટે આપણે એને સાઈડમાં મૂકી દઈશું। એકદમ સરસ સેટ થઈ જાય એ પછી હું તમને બતાવીશ। તો લગભગ 1 કલાક થઈ ગયો છે અને સિંગપાકમાં મેં આ રીતે કાપા કરીને પીસ કરી લીધા છે। તો તમને હું પીસ કાઢીને પણ બતાવી દઈશ કેટલો પરફેક્ટ આપણો સિંગપાક બન્યો છે। તો એકદમ ઇઝી રીત છે અને એકદમ ફટાફટ પણ બની જાય છે। તો આ સિંગપાકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ હેલ્ધી સિંગપાક ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે। તો તમને આ સિંગપાકની રેસીપી કેવી લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો। જો રેસીપી સારી લાગે તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી તમને મારી દરેક રેસીપી વિશેની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।